કફ સિરપથી 11 બાળકોના મોત બાદ ભારત સરકારે માર્ગદર્શિકા જાહેર કરી બાળકોને દવા પીવડાવતા પહેલા શું ધ્યાન રાખવાની વાત કરી છે. મંત્રાલયે સ્પષ્ટતા કરી છે કે 2 વર્ષથી ઓછી ઉંમરના બાળકોને ઉધરસ અને શરદીની કોઈપણ દવા ન આપવી જોઈએ. ઉપરાંત આ દવાઓ સામાન્ય રીતે 5 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે પણ ભલામણ નથી કરવામાં આવતી. આનું કારણ એ છે કે બાળકો મોટેભાગે તીવ્ર ઉધરસ અને શરદીની બીમારીઓમાં જાતે જ સાજા થઈ જાય છે અને તેને દવાની જરૂર નથી હોતી. માર્ગદર્શિકામાં જણાવાયું છે કે તમામ આરોગ્ય કેન્દ્ર અને ક્લિનિકોએ ફક્ત ગુડ્સ મેન્યુફેક્ચરિંગ પ્રેક્ટિસ એટલે કે GMP અનુસાર ઉત્પાદિત અને ઉચ્ચ ઔષધીય ગુણવત્તાવાળા કફ સિરપ જ ખરીદવા જોઈએ. કફ સિરપ વિશે બાળરોગ નિષ્ણાતો શું કહે છે તેના પર નજર કરીએ તો કોઈ દવા અસલી છે કે નકલી તે સામાન્ય વ્યક્તિ કેવી રીતે ઓળખી શકે? એ અંગે બાળરોગ નિષ્ણાત ડોક્ટર અવેશ સૈનીનું કહેવું છે કે સિરપનો ભૌતિક દેખાવ કેવો છે. શું તેનો રંગ વાદળછાયો છે? તેમાં કોઈ કણ દેખાય છે? શું દવામાં તળિયે કંઈ સ્થિર થયું છે? બેચ નંબર લખાયેલો નથી કે તેને ભૂસી નાખવામાં આવ્યો છે? જો આવા સંકેતો હોય તો તે શંકાસ્પદ છે. આ ઉપરાંત દવા પર ડ્રગ લાયસન્સ નંબર પણ લખાયેલો હોવો જરૂરી છે. જો તે ન હોય તો આવી દવાઓ ન લેવી જોઈએ. એવું નથી કે 2 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે માર્ગદર્શિકા હમણાં જ બહાર આવી છે. તે પહેલેથી જ છે. 2 વર્ષથી ઓછી ઉંમરના બાળકો પર કોઈ અભ્યાસ નથી. તેથી આવી દવાઓ ફક્ત 2 વર્ષથી વધુ ઉંમરના બાળકોને જ આપવામાં આવે છે.